नमस्कार दर्शक मित्रों, 11 वाग्याना समाचार बुलेटिन में आपनुं स्वागत छे। शुरुआत करिए हेडलाइन्स थी। प्रधानमंत्री नरेन्द्र मोदी उत्तर प्रदेश मगहर खाते कबीर स्मृति अनुसंधान केन्द्र पहुंचा। संत कबीर एकेडमी करो शिलान्यास। मगहर विकास साथ जोड़ाये एक डजन जेटली योजनाओं कराशे प्रारंभ। केन्द्रीय केबिनेट द्वारा ओरिस्सा चंदीखोल और कर्नाटक पांकर खाते 65 लाख मेट्रिक टन की पेट्रोलियम भंडारण सुविधा उभी करवानी अपाई मंजूरी। वैकल्पिक ईंधन तरीके इथेनॉल की खरीद व्यवस्था ने अपाई मंजूरी। उच्च शिक्षण में सुधारा करवा माटे सरकार मक्कम। यूनिवर्सिटी ग्रांट्स कमीशन नू स्थान लेशे भारतीय उच्च शिक्षण पंच। शिक्षण साथे संलग्न लोको पासे थी सूचनों मंगावाया। केंद्रीय मानव संसाधन विभाग द्वारा खरडो लावा मुसद्दो तैयार। भगवान जगन्नाथ की 141वीं रथयात्रा पूर्व जलयात्रा प्रारंभ करावता नायब मुख्यमंत्री नितिनभाई पटेल। जलाभिषेक और गंगा पूजन कार्यक्रम। गजराज और भजन मंडलियों साथ वाजते गाजते दबदबापूर्ण निकली जलयात्रा। मुख्यमंत्री विजयभाय रूपाणी वडपण हेठनु उच्चस्तरीय गुजरात प्रतिनिधिमंडल इजरायल की मुलाकाते। इजरायल की तकनीकी सहाय थी गुजरात की जल समस्या आवशे कायमी उकेल एवो विश्वास व्यक्त करता मुख्यमंत्री। जुए समाचार विगतवार। प्रधानमंत्री नरेन्द्र मोदी आज उत्तर प्रदेश मगहर में संत कबीर की स्मृति में अनुसंधान केन्द्र शिलान्यास करो। जनसभा ने हवे संबोधन करते। प्रधानमंत्री संत कबीर गुफा की साथ कबीरदास की समाधि स्थल और मजार पर जैसे। प्रधानमंत्री आ प्रसंगे संत कबीरदास एकेडमी शिलान्यास करते। आ एकेडमी द्वारा कबीरदास दर्शन और शिक्षण प्रचार प्रसार कर। प्रधानमंत्री मगहर विकास कार्यो की जोड़ेल एक डजन की वु योजनाओं की आधारशिला मुकश। कार्यक्रम में सामिल थवा देश विदेश थी हजारों कबीर अनुयायी मगहर पहुंची रहा छे। देंगे किस तरह का आश्वासन प्रधानमंत्री देंगे। और प्रधानमंत्री ने अभी अपने हाल ही में मन की बात में भी इस स्थल का उल्लेख किया था, कबीर संत कबीर का उल्लेख किया था, उनकी शिक्षाओं का उल्लेख किया था। और उनकी शिक्षाओं के आधार पर, उनके समानता के सिद्धांत के आधार पर, समरसता के आधार पर प्रधानमंत्री ने बात कही थी। और वही आज वहां लोगों के चेहरों में परिलक्षित हो रही है। तस्वीर आप देख रहे हैं। केन्द्रीय मंत्रिमंडले ओरिस्सा में चंदीखोल और कर्नाटक पांकर में 65 लाख मेट्रिक टन की पेट्रोलियम भंडारण सुविधा उभी करवानी मंजूरी आपी छे। प्रधानमंत्री नरेन्द्र मोदी की अध्यक्षता में गईकाले नवी दिल्ली में मंत्रिमंडल की बैठक में आ निर्णय करायो हतो। समितिए इथेनॉल मिश्रित पेट्रोल कार्यक्रम चलावा माटे सार्वजनिक क्षेत्र की तेल मार्केटिंग कंपनी द्वारा इथेनॉल की खरीद व्यवस्था ने मंजूरी आपी छे। केन्द्रीय मंत्री पीयूष गोयले पत्रकारों ने जणाव्युं हतुं के सार्वजनिक क्षेत्र की कंपनीओं ने पूरू पड़ानार इथेनॉल की विविध प्रकार की किंमत में संशोधन प्रस्ताव ने मंजूरी। द कैबिनेट टुडे हेज गिवन एन इन प्रिंसिपल अप्रूवल फॉर एस्टेब्लिशमेंट ऑफ टू एडिशनल फेसिलिटीज एग्रीगेटिंग 6.5 मिलियन मेट्रिक टन्स as strategic petroleum reserves at Chandikhol in Odisha for 4 million metric tons and Padur in Karnataka for 2.5 million metric tons. Creation of both these underground rock cavern strategic petroleum reserves will significantly help India's energy security. भाजपा अध्यक्ष अमित शाह आज पश्चिम बंगाल पुरोलिया में जनसभा ने संबोधन करते। ज्यां 2 भाजपा कार्यकरों की 3 सप्ताह पहला हत्या करवामां आवी हती, साथे साथे डोर टू डोर संपर्क करी जाहिर जनता साथे तेओ संवाद प्रस्थापित करते। आ अगाउ अमित शाहे पार्टी की राज्य चूंटणी समिति साथे पण बैठक करी हती। सरकारे देश में उच्च शिक्षण सुधारा प्रयास भागरूपे यूजीसी ने भंग करने स्थाने नव संगठन बनावा प्रस्ताव ने मुक्यो। यूजीसी स्थाने दाखल करना नवा संगठन भारतीय उच्च शिक्षण पंच संबंधित विधेयक मुसद्दो मानव संसाधन विकास मंत्रालय जनता की टिप्पणियों और सूचनों कर।
માનવ સંસાધન વિકાસ મંત્રીએ તમામ શિક્ષણશાસ્ત્રીઓ અને અન્ય સંબંધિત લોકો પાસેથી આવતા મહિનાની 7મી તારીખ સુધીમાં પોતાના સૂચનો મોકલવા અનુરોધ કર્યો છે. સૂચનોને રિફોર્મ ઓફ યુજીસી એટ જીમેલ ડોટ કોમ ઉપર મોકલી શકાશે. અમદાવાદની ઐતિહાસિક એવી ભગવાન જગન્નાથની 141મી રથયાત્રા અષાઢ સુદ બીજ એટલે કે 14મી જુલાઈના રોજ નીકળશે. એ પૂર્વેનો અતિ મહત્વનો પ્રસંગ એટલે જળયાત્રા. પ્રભુના જળાભિષેક માટેની જળયાત્રા સવારે જગન્નાથજીના મંદિરેથી નીકળીને સોમનાથ ભૂદરના આરે પહોંચી હતી. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ગૃહરાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને મંદિરના મહંત દિલીપદાસજી સહિત મોટી સંખ્યામાં સંતો અને ભાવિકો જોડાયા હતા. ત્યારબાદ 108 કળશમાં સાબરમતી, નર્મદા અને ગંગા જેવી પવિત્ર નદીઓના જળ ભરીને વરઘોડા સ્વરૂપે જગન્નાથ મંદિરે પહોંચીને આ જળ વડે ભગવાનનો જળાભિષેક કરાયો હતો. અમારા સંવાદદાતા દેવશી વરોતરિયા પાસેથી આ અંગેની વધુ માહિતી મેળવીએ. જી દેવશી, હાલ જળયાત્રા ક્યાં પહોંચી છે અને મંદિરમાં શું માહોલ છે? જી આશુતોષ, ખાસ કરીને આ 141મી ભગવાન જગન્નાથજી અમદાવાદની અંદર જે રથયાત્રા નીકળવાની છે, આ જળયાત્રાનો દિવસ એટલે એવું કહી શકાય કે એક રથયાત્રાની તૈયારીઓ વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂકી છે. આજે સવારે રથયાત્રા માટે સોમનાથ ભૂદરના આરેથી ત્યાં સ્વાગત પૂજન કરી અને આરતી કરીને ત્યાંથી સાબરમતી નદીની અનુમતિ લઈ અને ત્યારબાદ ત્યાંથી જળ ભરવામાં આવ્યું હતું. ખાસ કરીને ત્યાં નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સહિત સંતો અને મહંતો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સોમનાથ ભૂદરના આરેથી જળયાત્રા જે છે એ મંદિરની અંદર અત્યારે પ્રસ્થાન કરી ગઈ છે, અહીંયા પહોંચી ચૂકી છે અને ભગવાનનો જે ભગવાન જગન્નાથનો ગજવેશમાં અત્યારે જળાભિષેક ચાલી રહ્યો છે. એમાં પણ ખાસ કરીને અમદાવાદના મેયર બીજલબેન પટેલ અને સમગ્ર જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નવનિયુક્ત ટીમ છે તેમણે પ્રથમ પૂજન કર્યું અને ત્યારબાદ સંતો મહંતો અને ભાવિક ભક્તજનો અને યજમાનોએ ભગવાનનો અભિષેક કરી રહ્યા છે. ખાસ કરીને કહેવા જઈએ તો 141મી જે રથયાત્રા છે એમાં ભક્તોનો ભાવ વર્ષે ને વર્ષે વધતો જાય છે એ રીતનો અહીંયા માહોલ જોવા મળી રહ્યો છે અને તમામ ભક્તો જે છે ભજન કીર્તન અને વૈદિક મંત્રોચ્ચારમાં વ્યસ્ત. જી દેવશી, એટલે ત્યાં મંદિરમાં ભક્તિભાવનો માહોલ છે. સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના વડપણ હેઠળના ઉચ્ચસ્તરીય ગુજરાત પ્રતિનિધિમંડળે ઇઝરાયેલ પ્રવાસના પ્રથમ દિવસે શેફડેન સ્થિત ડેન રીજીયન વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની નિરીક્ષણ મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે ઇઝરાયેલ નેચરલ વોટર, રીસાયકલ વોટર અને ડિસેલિનેશન વોટરથી પોતાની પાણીની જરૂરિયાતોને વ્યાપકપણે સંતોષી રહ્યું છે. તેના અનુભવ અને જ્ઞાન થકી ગુજરાત અને ઇઝરાયેલ વચ્ચે સહભાગીતાની તકો વિકસાવીને ગુજરાતમાં કોઈ જળ સમસ્યા ન રહે તેવું આયોજન કરવું છે. અન્ય એક કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની ઉપસ્થિતિમાં ઇઝરાયેલની એમ્પ્રેસ્ટ અને ગુજરાત સરકાર વચ્ચે સ્માર્ટ સિટીને લગતા મહત્વપૂર્ણ એમઓયુ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગુજરાતના પ્રતિનિધિમંડળે ઇઝરાયેલની સિંચાઈ અને ગ્રીન હાઉસ એગ્રોટેકનોલોજી કંપની નેટાફિમની પણ મુલાકાત લીધી હતી અને ખેતી તથા સિંચાઈ મુદ્દે કંપનીના સીઈઓ રન મેદન સાથે ચર્ચા કરી હતી, જેમાં કૃષિ ક્ષેત્રે રીઅલ ટાઇમ મોનિટરિંગ, સ્માર્ટ એનાલિસિસ, ડાયનેમિક ક્રોપ મોડ્સ અને ક્લાઉડ ટેકનોલોજી સહિતના મુદ્દા આવરી લેવામાં આવ્યા હતા. તો ગાંધીનગર ખાતે શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને શિક્ષણ રાજ્યમંત્રી વિભાવરીબહેન દવેની ઉપસ્થિતિમાં રાજ્યભરના જિલ્લા શિક્ષણ અધિકારીઓ અને પ્રાથમિક શિક્ષણ અધિકારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં કેન્દ્ર સરકારના નેશનલ અચીવમેન્ટ સર્વેમાં ગુજરાતમાં ધોરણ 3, 5 અને 8ના ભાષા સહિતના વિષયોની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો થયાની વિગતો આપવામાં આવી હતી. હજી પણ વધારે ગુણવત્તા સુધારણા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અપાયેલા 8 મુદ્દાના કાર્યક્રમમાં રાજ્યના નર્મદા અને દાહોદનો સમાવેશ કરાયો છે, ત્યારે શિક્ષણમંત્રીએ તમામ ડીઈઓ, ડીપીઓ અને સીઆરસીઓ તેમજ બીઆરસીના ઇન્વોલ્વમેન્ટ ઉપર ભાર મૂક્યો હતો. આખા રાજ્યના જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને માધ્યમિક શિક્ષણાધિકારી ડીપીઓ અને ડીઓની શિક્ષણ વિભાગે આખા દિવસની મિટિંગ રાખી છે. દરેક ડીપીઓ ડીઓ પોતાના જિલ્લામાં વાંચન, લેખન, ગણન, ગણિત, વિજ્ઞાન, ભાષામાં મારો જિલ્લો કયા રેન્કમાં છે, અહીંયા અમે આખો દિવસનું એનું ચિંતન મનન કરી રહ્યા છીએ.
મહેસૂલી પ્રશ્નોનો ત્વરિત, ઝડપી અને પારદર્શી રીતે નિકાલ લાવવાના અભિગમના ભાગરૂપે અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સમયાંતરે ઓપન હાઉસના કાર્યક્રમ દ્વારા ખેતી, બિનખેતી અને જૂની નવી શરતોના હુકમોના નિકાલ માટેનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કડીની 28મી શૃંખલા રૂપે અમદાવાદમાં યોજાયેલ ઓપન હાઉસ કાર્યક્રમમાં 1300થી વધુ હુકમોનું મહેસૂલ મંત્રી કૌશિકભાઈ પટેલના હસ્તે લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. મહેસૂલ મંત્રીશ્રીએ આ તકે જણાવ્યું હતું કે સમાજના અંતિમ બિંદુએ રહેલા આમ આદમીને પણ ભ્રષ્ટાચાર મુક્ત અને પારદર્શી સરળ વહીવટની અનુભૂતિ થાય તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ ઓપન હાઉસમાં યુએલસી વટહુકમ, બિનખેતી, નવી શરત, પૂરક સેટલમેન્ટના દાવા પ્રમાણપત્ર સહિત કુલ 1309 હુકમોનું લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2.5 મહિનામાં 4 ઓપન હાઉસ કાર્યક્રમ યોજીને 4500 જેટલા મહેસૂલી પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતા સૈફુદ્દીન સોઝે પોતાના પુસ્તકમાં સરદાર પટેલ કાશ્મીર પાકિસ્તાનને આપવા માંગતા હતા તેવું લખ્યું છે, જેના પગલે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા અમદાવાદમાં ટાઉનહોલ ખાતે ધરણા અને દેખાવના કાર્યક્રમો યોજાયા હતા. મોટી સંખ્યામાં કાર્યકરોએ ધરણામાં ભાગ લીધો હતો અને કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. ગુજરાત પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ ઇતિહાસને ખોટી રીતે લખીને સરદાર પટેલના કરાયેલા અપમાનને પગલે રાહુલ ગાંધી અને કોંગ્રેસ માફી માંગે તેવી માંગણી કરી હતી. કેસી પટેલ, સાંસદ કિરીટ સોલંકી, મેયર બિજલબહેન પટેલ તેમજ ભાજપાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ્ય સ્તરે ગ્રામીણ સખી મંડળના સભ્યો તેમજ તેમના પરિવારના બેરોજગાર સભ્યોને રોજગારી પૂરી પાડવા સરકારે મુખ્યમંત્રી ગ્રામોદ્યોગ યોજના શરૂ કરી છે. મોરબી જિલ્લામાં આ યોજના હેઠળ સખી મંડળનો તાલીમ કાર્યક્રમ શરૂ કરાયો છે. પ્રસ્તુત છે એક ખાસ અહેવાલ. વિશ્વ રોજગાર દિનથી રાજ્યભરમાં મુખ્યમંત્રી ગ્રામોદ્યોગ યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. દરેક જિલ્લામાં વિવિધ ટ્રસ્ટો અને સંસ્થા સાથે રાજ્ય સરકારે કરારો કરીને બહેનોને તાલીમ આપવાની જવાબદારી તેમને સોંપી છે. મોરબીની પારુલ મહિલા પ્રગતિ ટ્રસ્ટ દ્વારા જિલ્લાની 10 સખી મંડળની 120 મહિલા સભ્યોને સિલાઈની તાલીમ શરૂ કરાઈ છે. સરકારની સાથે એમઓયુ કરે છે, જેમાં 150 બહેનોને તાલીમ આપવાનો એમઓયુ છે. પણ અત્યારે હાલ અમારી 85 તાલીમ લઈ રહી છે. આગળ જતા અમારી સંસ્થાનો ઉદ્દેશ છે કે અમે લગભગ 5000 બહેનોને પગભર કરી અને રોજગારી મેળવતી થાય એવો અમારો સંસ્થાનો ઉદ્દેશ છે. સિલાઈની તાલીમ લીધા બાદ મહિલાઓ સિલાઈ મશીન તથા અન્ય ચીજ વસ્તુ ખરીદી શકે તે માટે સબસિડીવાળી બેંક લોન માટે આયોજન કરાયું છે. ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા માર્ગદર્શન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓએ બેંકેબલ લોનની માહિતી આપી હતી. આજે સીવણ ક્લાસ ચાલી રહ્યો છે એટલે હસ્તકલા અને હાથસાની પ્રવૃત્તિ સાથે સંકળાયેલી પ્રવૃત્તિ હોવાને કારણે એ લોકોને આઈ કાર્ડ જે રાજ્ય સરકાર આપે છે એ રાજ્ય સરકાર તરફથી આઈ કાર્ડ મળવાથી શું શું બેનિફિટ મળે છે, એક્ઝિબિશનની રીતે કહો, ઇન્સ્યોરન્સની દ્રષ્ટિએ કહો કે પછી બીજા બેનિફિટ છે, એનાથી તમામ મહિલાઓને માહિતગાર કરેલી છે. ઉત્તર ગુજરાતમાં નર્મદાના નીર અને સુજલામ સુફલામ યોજના થકી ખેડૂત પાણીદાર બન્યો છે, ત્યારે હવે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી બને તે માટેના પ્રયાસો થકી પ્રધાનમંત્રીના સ્વપ્નને હકીકતમાં ફેરવવા ખેતીવાડી વિભાગ સક્રિય બન્યો છે. હવે ખેડૂતોના કૌશલ્યને ધારદાર, માહિતીસભર અને વૈજ્ઞાનિક સમજ સાથે વિકસાવવા સરકારે જિલ્લા મથકે ખેડૂત તાલીમ શાળાઓ શરૂ કરી છે. જોઈએ એક રિપોર્ટ. પાટણ સ્થિત ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે સરસ્વતી તાલુકાના 35 પ્રગતિશીલ ખેડૂતોનો એક તાલીમ વર્ગ યોજાયો હતો, જેમાં પ્રથમ દિવસે ખેતી પશુપાલન, બીજા દિવસે ઓર્ગેનિક ખેતી પદ્ધતિઓ અને ત્રીજા દિવસે રાસાયણિક ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ કરવા બાબતેની સમજ સાથે નવું સંશોધન ખેડૂતો સમક્ષ મૂકવામાં આવ્યું હતું. ગામના લગભગ અંદાજિત 30-35 ખેડૂતો અહીંયા તાલીમ માટે આવેલા છે. સદર તાલીમમાં ખેડૂતોને ખેતીવાડી, બાગાયત, પશુપાલન વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વર્ષ 2022 સુધીમાં જે આપણા પ્રધાનમંત્રીશ્રીનો જે એક સંકલ્પ છે કે આપણી આવક ખેડૂતોને કઈ રીતે ડબલ કરી શકીએ એ માટે અહીંયા સતત અમે પ્રયત્નશીલ છીએ, એ માટે ખેડૂતોને સતત માર્ગદર્શન આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ તાલીમ થકી પોતાના કૌશલ્યમાં વધારો કરનાર ખેડૂતોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. ખાસ કરીને અહીં ખેડૂતોને આપવામાં આવેલા દૂધ ઉત્પાદન વધારવાના ઉપાયો, પાણીનો કાર્યક્ષમ ઉપયોગ અને સાથે સાથે રાસાયણિક ખાતરથી જમીનની ફળદ્રુપતા ઘટે તેની સામેના ઉપાયો અને સેન્દ્રીય ખાતરનો ઉપયોગ ક્યારે કેવી રીતે કરવો તેની સમજણ પણ અપાઈ હતી. અમેરિકાના વિદેશમંત્રી માઇક પોમ્પીઓએ ભારતના વિદેશમંત્રી સુષ્મા સ્વરાજને ફોન કરીને 2+2 વાતચીતને અનિચ્છનીય કારણોસર સ્થગિત કરવા બદલ ખેદ વ્યક્ત કર્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું હતું કે પોમ્પીઓ અને સુષ્મા સ્વરાજે વાતચીત માટે જલ્દી સુવિધાજનક તારીખો નક્કી કરવા અંગે સંમતિ વ્યક્ત કરી છે.
2+2 વાંચતી પહેલા જુલાઈમાં વોશિંગ્ટનમાં યોજાનાર હતી. તો આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.